જેમ સરસ્વતી માતા તમને સમરીએ જેમ સરસ્વતી માં તમને સમરીએ જેને સમર્યા પણ ભૂલા માણસને માડી એક સર મેળવજો એ ઓલા ગુરુ બ્રહ્મા વિષ્ણુ અરે તમને જાજી વધાયું મહાદેવી તમને જાજી વધાયું મારો ઘડી દો ઘડી નો મોંઘો મહેમાન એ મારો ઘડી દો ઘડી નો મોંઘો મહેમાન મટાયની મારા દાદા મોહન નાયકજી નબળાયા હુડા તને વાલા લાગ્યા હોય વડા મારા દાદા શીખુનું યગજી નબળું પાનિયું તને સાંભળ્યું છે મારી માં ખોડિયાર મેલડી મારા દાદા ધરવવીરી પડે નટવરની જગ્યા માથે મારા દાદા મોહનિયાની એક દી ગરીબાઈ તને સાંભળી હશે કે આવો આવો મારા દાદા મોહનની વસ્તી આવો નટવરની જગ્યા માથે રાગ થઈ કાઢવી મારી હામા ઉભા રહ્યો અને મારી હામો ભાવ રાખો ઝુક જાય ઝુકના પાયા જાય મારા દાદા મોહનની એક જો હવાશર ગરીબી મેલવા ઊભી થાવ ને છેતી જગ્યાની મેલવા મને ખોડિયાર મેડી મને દાદા ભૈરવીના નામના સાડિયા બાંધ્યો મરી નાય બગસરાની જગ્યા માથે એકજી મારા દાદો શીખું નબળ બની કારવી ઉભો રહી જાય મારી દેવી નટવરની જગ્યા માથે મારા દાદા શીખું હતા ને નબળ બની કારવી ઉભા રહી ગયા હોતે મળે મારું શીકુડાનું એક દી નબળું પાડ્યું છે જોજે હો જગતની માલિપા એક દી મને શેતરવા ઊભી થાતી નહીં કેદી મારી માં ખોડિયાર મેળી મારા દાદા ભૈરવીર બોલ્યા હશે કે હાલ હાલ મારા વિશ્વાસી શીકુડા હાલ એક અમર રાખડી બાંધું કંકુનું ટીલું કરું અને સુખના પાયા જાય રાજા યમસન ઘોડે એકટી તારી સેવાયું જો વાલી ન કરું અને કદાચ તારી વસ્તીની માલિપા જો એકદી ખમામાં ખોટ રવા દઉં અને તારી વસ્તી એકદી બોલાવે અને અહીંયા આવી કાઢવી જો ઊભી ન રહું ને છતાં તો મારા દાદા શીખુના ભાગલે દેવી ન કહેવાય મારી નાય ભાગલે દેવી ન કહેવાય
નો મેળાવડો કહેવાય માયા મેલી દેતી નહીં માયા મેલી દેતી નહીં મરી દેવી બડે તો મારી નાઈટ નો મલાજો કહેવાય મારી નાઈટ ની માલિપા એક દી મારી નવગણના નેતાની દેવી મારી માં ખોડિયાર મારી ઉગતાની દેવી મેળી મારા દાદા ભેરવીને કોઈ હાડાતન ટપોરો મારે અને એક દી હાડાતન ટપોરે જેથી આવી ઊભી નો રહો ફરી તો જગતની માલિપા દાદા મોહનની દેવીને જગતની માલિપા કોઈ ઓળખે નહીં મારી નાય યાર મેલડી મારા દાદા ફેરવ વીર જુગ જાય જુગના પાયા જાય તારું માંડેલું મનાણ એક દિલ રાખું પડવા દેવાય નહીં ક્યાં ગઈ મળી નવઘણના ને જાલી દેવી બડી ઉગતાના હાડા તણે હુબાલી લનાજી મારી માં બેલડી મારા દાદા ફેરવ વીર રે મારી નાય ખેતી જગતની માલિપા મારા દાદા મોહનની દેવીને એક દી નબળું ટપોરો મરાઈ નહીં હો કે સાંભળો સાંભળો મારા દાદા શિકુડાની વસ્તી સાંભળો એ જગ્યાની માલિપા એક દી હવાશેર ગરીબી રાખજો અને કદાચ મને દાદા શિકુની દેવીને મને દાદા મોહનની દેવીને હાથ કરો અને મદરી રાતે કદાચ આવી કારવી ઊભી ન રહો છેદી જગતની માલિપા મને ખોડિયાર મેલી મને દાદા ભેરવીને કોઈ ઓળખે નહીં જગ્યાની માલિપા એક દી મને દાદા શીકુ રેખા બની લાવ મરી નાખ્યો જેદી ભણતરની માલિપા ભૂલું પણ વાદવ જેદી મને ખોડિયાર મેલડી લે કોઈ માને નહીં મરી દેવી મરી નવઘણના ને જાલી દેવી બડી રાજપરાના બેહાનાલી દેવી મારી માં ખોડિયાર બેલડી મારા દાદા ભેરવ વીર રે બડી મધરી રાતનો યગદીનો પકારો કોણ બોલે ક્યાં ગઈ મારા દાદા મમતી ના મને રામ દાન
પટાણે તારી વેલા તારી વખત તું આવી હોય ક્યાં ગઈ મારી માં કોણ યાર મેલડી મારા દાદા ભેરો વીર વીરી મારી માં ખોડિયાર ભેડી મારા દાદા ભેરો વીરના માન્યતા હે આ જગ્યાની માલિપા જે સુરવીર થઈ ગયા મારે જગદીશભાઈ આહ મારા બાપ જો તો પોતે પેટના ધંધે હરીશની જગ્યા માથે એને ભાગ્યું રાખ્યું હતું ત્યાં પોતે રહેતા હો ત્યાંથી અમારે જગદીશભાઈ ને એમ થયું કે હાલો ને આપણા બસલાને લઈ કાઢવી અને આપણા બાપના ઘરે આટો મારી આવી તેથી અમારે જગદીશભાઈ જોવો તો પોતાની બે દીકરીઓને એક દીકરા અને પોતાની પત્નીને લઈ કાઢવી અને હરીશિયાથી જોવો તો ધીમે ધીમે રોડ માથે ગાડી લઈ કાઢવી હાઈલા આવે મારા બાપ જગતની માલિપા કહેવત છે ને કે કર્મે લેખા કીર્તાર સઠીના સુકે નહીં હુંડર કરો હજાર આખરે આંખોની આડા હોય જ્યાં હમાપુરની જગ્યા માથે ભૂગ્યા ને છતો મારો બાપ એના લેખ પૂરા થઈ ગયા છે પોતાના આઈસરની હારે જોવો તો ગાડી અથડાતા પોતાનું પ્રાણ પંખીડું ન્યાય અમારે જગદીશભાઈ તો વ્યા ગયા પણ એની મોટી દીકરી હતી ને ઉર્મિલા એનો જીવડો વતન વીર ગયો અને તઈ એવામાં અમારે હગરામભાઈ ને કોકે હમાસાર દીધા કે ભાઈ તારો દીકરો જગલો છે ને હમાપુરના રોડ માથે જોવો ને તો પોતાનું મૃતદેહ પડ્યું છે ખેતી અમારે હગરામભાઈ ની આંખની માલિપાથી સોદારા હુડાની ધારા વળી થઈ કે મળે મને હગરાવ્યાને તે દક દેખાયા અય મારી માં ખોડે મેની મારા દાદા ફેરવી કે જગતની માલિપા તારે કેવું તું તો મને હગરાવ્યાને કહી દેવું તું આવો તે કયો કસૂર હશે મારા દીકરા જગદીશાનો એટલું તો નહીં મારી નાય એક જગદીશ ના હમાસર સાંભળ્યા એમ નહીં પણ ભેગી એની દીકરી ઉર્મિલા હોતન રહી ગઈ તો અમારે હકરમભાઈ ની આંખ માથે જોવો ને તો આપના ડુંગર તૂટી પડ્યા હશે અને કદાચ આવા સમયની માલિપા અમારે જગદીશભાઈ ને હાથ કરે અને જગ્યાની માલિપા જતી આવી ઉભો ન રહો મારી વસ્તીની માલિપા તો નહીં મારી નાતની માલિપા એક દીધો ખમામાં ખોટું પડવા દઉં ને કદી મને જગદીશભાઈ ફુલાડાને કોઈ ઓળખે નહીં હો કોઈ ઓળખે નહીં હો આય મને દરી વેલાયું આવી હોય મના ભાઈ જગદીશિયા ટાણે દરી બેનડી યુદ ને હાબરી હોય મારા વાલા દયા રે હે મારા વાલા દયા અજાણે તારી બેનું તને હાંભળી હોય અજાણે તારા બાપના દીકરા
તને જો સાંભળ્યા હોય આવા સમયની મારી પાસે એટલી તારે આવી ઊભું રહેવું પડે હો અને એથી દાદા તારા જો પેટના જણ્યા તારા દીકરા તારો એકનો એક બહુનું 100 મહિનાનું ઝૈરા જાય અને તારી એકની એક દીકરી જલપા અટાણે તારી વિના ના તલકે મારા ભાઈ જગદીશ ક્યાં ગયો મારો માવતર ક્યાં ગયો મારો માવતર જગદીશિયો ક્યાં ગયો રે તારો દીકરો જયરાજ તારી દીકરી જલપા જોતો ઘરે તારી વિનાના તલકે છે કે બાપા અમે નાના હતા તા તે અમને આશરો તો આપ્યો અમને છોડી કાઢવી તે બધાની વાટું લઈ કાઢવી હાલી નીકળ્યો પણ જોજે હો મેરા પછી એક દી અમારી માયા બેનપા ઉભો થતો નહીં મારા બાપ કરી નાખ્યો હમ તો જો ઉપના છોડવાને ખબર પડે આવડા બસલાને હું ખબર પડે જો એનો બાપ હશે કે એની બાપની મમતા હશે એને હું ખબર હોય આવા દુકડા તારે દેવાય નહીં આવી વેળાયું તારે નકાય નહીં મારા પુરાડા માલને મારા ભાઈ જગલા સોચ્યો તારા બસડાની માયા વેલી તો નહીં મારા રાજાયા આ જ્યાં સુધી તારો બાપ હગરામ્યો બેઠો ત્યાં સુધી તો તારા બસડાને ભૂકા દીખાતો નહીં તો વાતે ખાલી પાઈ હતી તારો બાપ હગરામ્યો નહીં હોય ને કે આ બસડાનું પોતન થશે તેથી મારો ભાઈ જગદીશ બોલે રેવા દો મારી નાય મને જગદીશ ને એકદી નબળા ટપોરા હું મારો કદાચ મારા બસડાને જો ભૂખા દુખા રવા દઉં અને જગતની માલિપા એકદી જો આપે ભાતું લઈ કાઢી મારા બસડાને જમાડવા નો આવી ઉભો રહું ને તો જગ્યાની માલિપા મને જગદીશ ના નામના સારિયા બાંધો મારી નાય रमावतर ने कहा तो के जे तेरा बसरा ने कहा के ले जे मरा वाला ना यहाँ सिंगानी मली पाए कदी पोतलो ले तो नहीं मरा पुराड़ा मरा पाए जगदी
ભાઈ અમારે પવહારીએ અને જેને બેની અમારે જોને પણ જેના બાલા પણ માં જેના માવતર મરે ભાઈ હુકમ લેવો પડે એમાં કોઈ ના નહીં, પણ કહેવાનો મારો અર્થ કેટલો છે. પેલા કળની દેવીને તો ખમાની લેવાની હોય, એકાદી મારી નાચની દેવીની ખમાની લઈ કાઢવી અને પછી આપણે જગદીશભાઈને બોલાવવાના હોય. પણ આવ્યા એટલે આમાં કઈ હું તો કઈ નથી કહેતો, પણ હવે ઘડી 5 મિનિટ ખમી જઈ એકાદી મારી નાચની દેવીની ખમાની લઈ કાઢવી અને પછી આપણે જગદીશભાઈને બોલાવીએ ને એની રજા આવે ને આવે. મારા બાપ આજે એનું કામ કરવા બેઠા આવા સમયની માલિપા, અત્યાર સુધી તો એના કુટુંબની માલિપા, એના ભાઈઓની માલિપા બધે ખોળીએ વાહો કર્યો, બધે બોલ્યો. અત્યાર સુધી બોલ્યો તો અત્યારે નહીં બોલે, બોલ એનું તાણું આવશે એટલે બોલ. મડી સાયર ની લેરું મરી દેવી મડી મીઠા મેરામણની માયા મેલાયની મડી માં વિહોલી હરજાદી મડી શાર પૂર્વજના મૈના મંડાણની દેવી મણી ડોળે વાવના મૈના મંડાણની દેવી મડી માં વેહલી હરજાદી મડી શાર પૂર્વજના ભાવની દેવી કહેવાય. એક દી ડોળી વાળીની જગ્યા માથે મારા દાદા ગોદડ વિશ્વાસીની દેવી કહેવાય. જોજે હો તારી એક દી નોવડી વસ્તીને ક્ષેત્રમાં ઊભી થતી ની મારી કેકાર પાડની દેવી ભાંગલ મેરિયા ભણે એક દી હવાશેર ગરીબી મારા દાદા ગોદડની સાંભળી હશે ને. સાંભળો સાંભળો મારા દાદા ગોદડની વસ્તી સાંભળો. જુગ જાય જુગના પાયા જાય અને કદાચ મને વેહલી હરજાદી મને શાર પૂર્વજને બોલાવો અને જગ્યાની મારી બાજુ આવી કાઢી ઊભી ન રહો અને કદાચ મારી વસ્તીની માલિપા જો ખમામાં ખોટું પડવા દઉં ને કે મને વેહલી હરજાદી મને શાર પૂર્વજની દેવીને કોઈ ઓળખે નહીં મારી ના. માયા મેલી દેતી નહીં અમારી દેવી
મણી ભગરિયાની લાલ સોયુની લેનારી મરી કુંધાના રાજની દેવી દેવી પડે આ વસ્તીની એકદી માયા મેલી દેતીની જોજો વિશ્વની વસ્તી એકદી આખી આંધળી કાને બેરી છે નથી એને કોઈ દી દશની ખબર તારી જગ્યાની માલિપા આવતા કોઈ બાપના દીકરાની માલિપા કોઈ રાવા જાગે કોઈ દેવતા જાગે કેદી ક્યાં જઈ કાઢવી પોકાર પાડવો હે નથી માયા નથી મૂડી નહીં હામટા બાપના દીકરા નહીં હામટું અગુ મારા દાદા ગોદડની વસતી પાસે મરી ગઈ મારી વિશ્વાસી વસ્તી કદાચ મારી વસ્તીને નબળ જાણી કાઢવી કોઈ આંગળી સિંધે અને જેથી પોસાનો હિસાબ લેતા તો પાછી પાણી કરી જાવ ને બધી જગતની માલિપા મને વહેલી હજારથી મને શાર પુરુષને કોઈ ઓળખે નહીં દાદા ગોદડ નાયક દીન બોલાયા હુડા તને હાંભળ્યા હોય ઈ મળી ડોળી વાવ નાયક દીન વરંગા મઢડાની દેવી મળી વિહાબજી દેવી વિહલી હરદાદી મળી શાર પૂર્વેદના પુનારથની દેવી મળી હા આવી સવાજી બાલુડાની જગતી માયા મેલી દેતી નહીં મરી રાતડિયા રણના રાણે કલી ખેલનારી મરી માવી હલી પણ દાદા ગોદડનું જગતી ભાગલ પડું મેલી કારવી હારાનો હદવારો કરતી નહીં મરી ડોળી વાવ નાયક દી પૈડા મંડાણની દેવી મરી વિહાબજી દેવી વિહલી હરદાદી વિહલી હરદાદી તમે માંડવે લાવી બોલાય જેથી ભાંગલ નામ છે ખાય ખમાનો કવ કેદી મને વિહળી ને કોઈ માલે લઈ મરી નાય તો મરી નાય તો મરી નાય ભક્તિ બાપના દીકરા જેદી ધુનમેર કાશ્મીર રતનમેર રાવા જાગ્યા ને જેથી ભાંગલ મેરિયાને 10 શેરની કોદાળી આપી હતી મારી એ ભાંગલ મેરિયા જો તારા ભાગલે દેવી હોય અને તારા ભાગ્ય જો એક દેવી વિહળી હોય ને તો રાતડિયા રણની માલિપાથી રાણેકનો મેઘા લાવી કાર્ય હોળ સંભા માંડવે ઉભો રાખ અને તારા મથે ખાય કારવી ખમા કે કેદી તને દેવી ભેગો ભાગલો પૂજવા જોઈએ એ મડોળી વાવની જગ્યા માથે એક દી
મારા દાદા ગોદડની વસતી આમાં કોઈ લાગી આ લાગ માંડી રાય મરી ના તો એમ કદાચ ડોળી વાળની જગ્યા માથે મારા દાદા ગોદડની વસ્તી આમાં કોઈ લાગ્યા લાગ માંડે અને કદાચ કોઈ જાદુગરા જાગે કોઈ મલકા વાંધા જાગે અને મને શાર પૂરજની દેવી મને વિહળી હરજાદીને એક દી હાથ કરો અને જગ્યાની માલિપાજીથી લાગ્યાના લાગ દેતા જો પાછી પાણી કરી જાવ ને છજી મને વિહળી હરજાદીને નામના સાડિયા બાંધો મરી નામના સાડિયા મને દાદા રામજીનું એક દિન બોલું પાલ્યું ક્યાં ગઈ મારી માં વિહળી હરદાદી મને દાદા રામજી ના એક દી પા ભાગલા ના જવારની દેવી મારા દાદા રામજી નું તને નબળું પાયું હાંભ્યું હશે કે હાલ હાલ મારા વિશ્વાસી રામજી હાલ ગોળી વાળની જગ્યા માથે આવી તારી ઉભો રે અને જુદા જુદા પાયા થાય કદાચ મારા વિશ્વાસી રામજી તને તો નહીં પણ તારી વસ્તીને તો ક્ષેત્રમાં ઊભી થાવ લે પછી મને બીડી હજાર મને શાર પૂરને કોઈ ઓળખા નહીં કરી શાર પૂરને કોઈ ઓળખા નહીં કરી ક્યાં ગઈ મરી બગડિયા ને લાલ સોયું ને નારી મરી માં વિહળી તરવરંગો માંડવો એક દી રાખો પડવા દે મારવા દે ને વિહળી તઈ વસતી આમાં કોઈ રવા જાગે કોઈ દેવડા જાગે મારા દાદા રામજીની દેવીને એક દી હાડા ટપો મારે જેથી હાડા ટપો લે આવી ભીનો રહું જેથી મને વિહળી હરદાદીને કોઈ ઓળખે નહીં મરી નહીં તો ઓળખે નહીં મરી નહીં તો હરદાજી તને બોલાવું